નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે આજના પ્રોગ્રામમાં. હું છું આપની સાથે મહિમા ત્રિવેદી. તો આજે આપણે વાત કરવાના છીએ બાળ મજૂરી વિરુદ્ધ દિવસ, એટલે કે જે બાળ મજૂરી કરાવવામાં આવે છે તે બાળકોના વિશે અને અમુક લોકો જે બાળ મજૂરી કરાવે છે તેના પણ વિશે. તો આપણી સાથે જોડાઈ ગયા છે પેનલ એડવોકેટ એન્ડ નોટરી બીનાબેન ભગત. મેમ, આપનું હાર્દિક સ્વાગત છે. અને ભરતભાઈ પંડિત પણ આપણી સાથે જે એડવોકેટ છે. નમસ્કાર સર. તો બીનાબેન, હું આપને પ્રોગ્રામની શરૂઆત કરતા પહેલા આપના વિશે થોડુંક આપ અમારા દર્શક મિત્રોને જણાવશો. થેન્ક યુ મહિમા, અને થેન્ક યુ હિન્દ ચેનલ ઓલસો દેટ ગીવન અ ચાન્સ ટુ ગીવ સમ સ્પીચ ફોર ધ અવેરનેસ. મારું નામ બીના ભગત છે. હું સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં 20 વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને 5 વર્ષથી જિલ્લા કાનૂની સેવા સંસ્થા મદનની પેનલ એડવોકેટ છું, જ્યાં અમે અવેરનેસના કાર્યક્રમ સ્કૂલ કોલેજોમાં એનજીઓસમાં ઘણા ભરતભાઈ પંડિત સાથે કરેલા છે. મને ખુશીની એ વાત છે કે અમે એક એડવોકેટ થઈને એક સોશિયલ વર્કમાં સોસાયટીને કંઈ કામ આવીએ તો એના માટે અમે તમારી સેવામાં જ છે. અને મારું વૃદ્ધાશ્રમ જાણે છે એ પાલ ભાઠામાં ચાલે છે, જે નિર્મળા ભગતના નામથી ચાલે છે. સ્કૂલો ચાલે છે પીએમ ભગત, એનપી ભગતના નામથી ચાલે છે. અને હું ખુદ એક ઓથર બી છું. મર્કન્ટાઇલ લોની બુક લખેલી છે મેં, અને એસોસિએશન ઓફ અલિયાન્સની પાસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રહી ચૂકી છું અને લાયન્સ ક્લબ ઓફ સુરત લોયર્સની ઝોન ચેરમેન છું. થેન્ક યુ સો મચ. બિલકુલ મેમ, ખૂબ સરસ કે આપ એક નિસ્વાર્થ ભાવે આટલું સમાજ સેવાનું ખૂબ ઉમદા કાર્ય કરો છો. ભરતભાઈ, આપ આપના વિશે થોડુંક જણાવશો અમારા દર્શક મિત્રોને. નમસ્કાર દર્શક મિત્રો, ખાસ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળમાં 14 વર્ષથી પીએલવી તરીકે કામ કર્યું, લોકસેવા કરી. અને મહત્વની બાબત એ છે કે પોક્સો એક્ટ, જે 18 વર્ષથી નાની દીકરીઓ ઉપર જે નજન્ય ગ્રુપ જે ખોટા કામો થાય છે એ અટકાવવા માટે મેં અને બીનાબેને સાથે મળીને સુરતની મોટાભાગની સ્કૂલ કોલેજોમાં જઈને લગભગ 1.5 લાખ બાળકોને પોક્સો એક્ટ વિશે સમજાવ્યું છે અને દીકરીઓ કઈ રીતના બચી શકે છે આવા ખોટા કૃત્યોની સામેથી અને શું કરવું જોઈએ જો કદાચ આ પરિસ્થિતિ આવે તો, એ બધી સમજ આપી. અને અમે સ્કૂલે સ્કૂલે કોલેજ કોલેજ ફરીને જે આ કામ કર્યું છે એક સેવાનું માધ્યમ છે. અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અથવા લાઈન્સ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં છે, 7માં માળે 723. મિત્રો, આપને કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ કાયદાકીય સલાહ સૂચન જોઈતી હોય, અબાલ વૃદ્ધ મહિલાઓ એ લોકોને ફ્રી લીગલ સર્વિસ અમે અપાવીએ છીએ. અને મહિલાઓ અને બાળકોને ખાસ કોઈ પણ તકલીફ હશે તો વકીલ પણ ફ્રી મળશે, તો આપ જરૂરથી અમારો ત્યાં કોન્ટેક્ટ કરજો. જી બિલકુલ સર, આપે પણ ખૂબ સરસ વાત કરી. તો હવે આપણે પ્રોગ્રામ બાજુ જઈશું કે આજે આપણે વાત કરવાના છીએ બાળ મજૂરી વિરોધ દિવસ, એટલે કે બાળ મજૂરીનું પ્રમાણ ઘણા ઘણા દેશોમાં અલગ અલગ રીતે જોવા મળે છે અને તેના વિરુદ્ધ ઘણા કાયદા લાવવામાં આવ્યા છે. કારણ કે બાળકોને, દરેક નાગરિકને સમાન હક છે, તેવી રીતે બાળકોને પણ સમાન હક છે ભણવાનો, વાંચવાનો, રમવાનો, દરેક. પરંતુ ઘણીવાર સંજોગોવશાત અથવા તો મજબૂરીમાં કે મારી જોડીને તેમની પાસે કામ કરવામાં આવે છે, તો વિશે આપણે આજે વાત કરીશું. તો બીનાબેન, પહેલો પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ કે કોઈ પણ દિવસ ઉજવવામાં આવે તો તેની પાછળ કંઈક ઇતિહાસ હોય છે કે કંઈક પણ સ્ટોરી હોય છે, તો આપ જણાવશો કે આ દિવસ ઉજવવાની શરૂઆત ક્યારથી થઈ અને કયા કારણોસર આ દિવસ ઉજવવામાં આવે છે? ગુડ ક્વેશ્ચન મહિમા. આજનો આ એક સડકતો ક્વેશ્ચન છે જેને આપણે સોસાયટી જેને સુલઝાવી શકીએ છીએ. બાળ મહિલા બાળ ચાઇલ્ડ લેબર ડે એના માટે ઉજવવામાં આવે છે. એ 12 જૂન 2002 એ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન સ્ટાર્ટ કર્યું. એની પાછળ એ લોકોનો આશય એ જ હતો કે સોસાયટીમાં અવેરનેસ આવે, કારણ કે બાળકો તો કંઈ આ બધા અવેરનેસ પ્રોગ્રામ કોઈ ટીવી લાઈવ થતું હોય કે કંઈ શો થતા હોય ત્યાં જઈ નહીં શકતા હોય, કારણ કે એ લોકો તો બધા રખડતા હોય કે આ કોઈ ચાની લારીમાં કામ કરતું હોય કાં તો કોઈની ત્યાં સર્વન્ટની રીતે એને કામ કરાવતા હોય. એટલે એક રીતે એ લોકોને આ આપણે પ્રોગ્રામ કેમ કરીએ છીએ, તો ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનને એવો ખ્યાલ આવ્યો કે આ આપણે મોટી મોટી એનજીઓસ છે તો તેમાં આ બધા સોશિયલ વર્કર જે છે કે એડવોકેટ્સ જે પેરાલીગલમાંથી આવતા હોય છે, તો એ મારફતે એ લોકોને અવેરનેસ પહોંચે એના માટે આ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશને 12 જૂન 2002 એ આ મૂવિંગ સ્ટાર્ટ કરી. અને એની પાછળ એનો આશય એ છે કે જે ચાઇલ્ડ 1986માં 14 વર્ષની અંદરના બાળકને ચાઇલ્ડ કહેવામાં આવતું હતું અને અત્યારે 18 વર્ષની અંદરના બાળકને ચાઇલ્ડ કહેવામાં આવે છે. અને એનો મોટો ઇમ્પોર્ટન્ટ રોલ કન્સર્ન આખા વર્લ્ડમાં છે કે જેનો આપણે એને નાબૂદ કરવાનો છે, એટલે એની થીમ હતી, તે પણ હું તમને પાછળથી જણાવીશ. બિલકુલ મેમ, ખૂબ જ સરસ વાત કરી.
તો સર આપણે બાળ મજૂરીની વ્યાખ્યા આપી હોય, ભરતભાઈ આપને પ્રશ્ન છે કે બધા અલગ અલગ રીતે વ્યાખ્યા આપતા હોય છે, જેટલા મોઢા તેટલી વાતો હોય છે, પરંતુ આપ એઝ એડવોકેટ ધારાશાસ્ત્રીની રીતે જો જોવામાં આવે તો બાળ મજૂરીની વ્યાખ્યા કઈ રીતે આપી શકાય છે? મિત્રો, બાળ મજૂરીની પહેલી એક વાત કહું કે બીડાબેને કીધું કે 18 વર્ષ નીચે જે છે એ લોકોને બાળક કહેવાય. મોટાભાગે સમાજમાં એવું જોવા મળે છે કે જે પણ નાના બાળકો છે એ કામે જતા હોય છે. કામના બે પ્રકાર હોય છે, એક ઘરકામ હોય છે અને એક બહારનું કામ હોય છે. ઘરકામ એવું હોય છે કે ભાઈ તમે ઘરમાં ઘર માટે કોઈ શાકભાજી લેવા જાઓ કે કોઈ વસ્તુ લેવા લઈને આવો, એ મજૂરી નથી. મજૂરી કોને કહેવાય કે 18 વર્ષથી નીચે, 14 વર્ષથી નીચે જે બાળકોને આર્થિક ઉત્પાદન જે કરવામાં આવે છે પૈસા માટેનું, કે જે શિક્ષણ બગાડીને, અભ્યાસ બગાડીને સ્કૂલમાં મોકલવા સિવાય એ બાળકને બહાર કામ પર મોકલવામાં આવે છે અને રોજે રોજ એ પૈસા કમાઈને જે લાવે છે શિક્ષણના ભોગે, જ્યારે આ કામ કરવામાં આવે છે પૈસા માટે, એને બાળમજૂરી કહેવાય. બાળમજૂરી મિત્રો, ખાસ હું તમને કહું કે આપણે બીનાબેને કીધું એમ તમે જોવા મળશે કે ચાની લારી પર, મેં તો રેલવેમાં પણ જોયા છે, ડબ્બાઓમાં ગીતો ગાતા પૈસા ઉઘરાવતા, ત્યારે એમને કહેવામાં આવે છે કે ભાઈ તમે શું કરો છો, અભ્યાસ કરો છો? તો કે ના, તો આ કામ કરીને રોજના 20, 25, 50, 100, 200 રૂપિયા જે મળે છે એના પર એ મા બાપને આપે છે અને એ ગુજરાન ચલાવે છે. આ બાળમજૂરી અટકાવવી પડે. મિત્રો, આપણે ઘણીવાર દુઃખ થાય છે કે આપણે આ બધું જોઈએ છે પણ કોઈ આપણે અવાજ નથી ઉઠાવતા કે ભાઈ તમે આ શું કામ કરો છો એમ. આ બાળમજૂરોને અટકાવો. અને બાળમજૂરી કેમ આટલી બધી ફેલાય છે? કારણ કે સસ્તું અને હાથ વગું એક હથિયાર છે. એકદમ બાળક અંદર અમે 50 રૂપિયા આપીને પણ જો એની પાસે 8 કલાક કામ કરાવશો ને તો એ કરવા તૈયાર થઈ જશે. એનું કારણ છે કે એને તો 50 રૂપિયા જિંદગીમાં જોવાની હશે. 50 રૂપિયા મળે એને એમ થાય કે 10 રૂપિયાની ચોકલેટ લાવો કે 20 રૂપિયાનો આઈસ્ક્રીમ ખાઈને ખુશ થઈ જાય, 30 રૂપિયા ઘરે આપે મા બાપ ખુશ. આ બાળમજૂરીને પ્રોત્સાહન મળે છે. આ બાળમજૂરી છે, એને અટકાવો. એની ગંભીર અસર બીનાબેન કહેશે, પણ એક પિક્ચર આવેલું કદાચ આપને ખ્યાલ હશે, અગ્નિપથ, એને જબરજસ્ત સુંદર દાખલો છે કે જે અન્યાય થાય છે નાની ઉંમરે બાળકોને. અન્યાય એટલા માટે થાય છે, એટલા માટે એને લાગે છે કે જ્યારે આ બાળકો કામ કરતા હોય ને આવી જગ્યાઓ પર, ત્યારે એના માટે બહુ તોછડું વર્તન હોય છે સમાજના લોકોનું. એને ગાળ દઈને બોલાવતા હોય છે, એને અપશબ્દ કરીને બોલાવતા હોય છે. આ બધા જ્યારે એના મગજ ઉપર જે અસર આવે છે અને એ જેમ જેમ મોટો થાય ને એમ બદલાની ભાવના આવે છે. દીવાર પિક્ચર જુઓ, અગ્નિપથ જુઓ, એની અંદર આ વસ્તુ જોવા મળશે. અગ્નિપથ પિક્ચરમાં અમિતાભ બચ્ચન નાનો હોય છે, જ્યારે એના આક્રોશ આવે છે તો આખો પેટ્રોલ પંપ બાળી નાખે છે. આ એક સાયકોલોજી બતાવી છે પિક્ચરમાં, વાસ્તવમાં આવું હોતું નથી પણ એક સાયકોલોજી બતાવી છે કે બાળક કેટલી હદ સુધી ખોટું કામ કરે છે. જ્યારે એના માઇન્ડ મગજ ઉપર આ મજૂરી જે કરવાની આવે છે અને જ્યારે સમાજ તરફથી એના માટે દુર્વ્યવહાર થાય છે, ત્યારે એની સમાજ પર બહુ ખરાબ અસર થાય છે. વધારે એ વાત આપને કરશે. પણ મારી એક છેલ્લે આપને વિનંતી છે કે મિત્રો, જે પણ તમે આ ચેનલ જોઈ રહ્યા છો, જે પણ જુઓ છો, તો એક ખાસ યાદ રાખજો કે બાળકને ફક્ત બાળક રહેવા દો, એને અભ્યાસમાં ધ્યાન અપાવો. બિલકુલ સર, ખૂબ સરસ વાત કરી. જેમ કે છોડને વાળીએ તેમ વળે છે, એટલે કે બાળપણમાં બાળકના મગજ પર જે અસર થઈ હોય છે, છેક તેની યુવાવસ્થા સુધી, વૃદ્ધાવસ્થા સુધી, તે તેના જે ડાગ હોય છે, જે નામ દીધા હોય છે પરિવાર તરફથી, સમાજ તરફથી, તે ભૂલી શકાતા નથી. ઘણીવાર બાળક મોટું થઈને ખરાબ માણસ બને છે, તો તેમાં ઘણીવાર પોતાનો વાંક ન હોતા તેની સાથે બાળપણમાં જે વર્તાવ થયો હોય છે, વર્તન થયું હોય છે, તે મહત્વનો ભાગ ભજવે છે. તો મેમ, હું આગળનો સવાલ આપને પૂછીશ કે કોઈ પણ વસ્તુ હોય, દાખલા તરીકે કોઈ પણ દિવસની ઉજવણી થતી હોય, તો એક સ્પેશિયલ થીમ હોય છે કે આપણે કોઈ જન્મદિવસની ઉજવણી છે, તો દાખલા તરીકે બાળકીની ઉજવણી છે, તો તેને ગુલાબી કલર ગમે છે, તો આખું ડેકોરેશન ગુલાબી કલરનું હોય છે, તો તેવી રીતે આજે બાળ મજૂરી વિરુદ્ધ દિવસ ઉજવવામાં આવે છે, તો તેની થીમ વિશે અમને થોડી જાણકારી આપશો અને આ વર્ષે તેની થીમ વિશે પણ થોડી જાણકારી આપશો? સરસ મહિમા. આપણે બાળકને, જેમ ભરતભાઈ પંડિત ભાઈએ કીધું કે બાળકને બાળક જ રહેવા દો, કારણ કે બાળક એક એવું વસ્તુ છે કે એનું મગજને ખીલવા દેવાનું હોય, કે એને રમત ગમત ગમે છે તો રમત ગમતમાં રહેવા દેવાનું, એને જે પ્રવૃત્તિ ગમતી હોય ને એમાં કરવા દેવાનું હોય. કારણ કે બાળકને એની અસર શારીરિક, માનસિક, સાયકોલોજીકલી અને એનો જે વિકાસ થતો હોય ને એનો જે મગજનો, એ બી અટકી જાય છે. કારણ કે એને આપણે કામે ધંધે લગાવી દે, ભીખ માંગવા મૂકી દે, કાં તો માતા પિતા એટલું બધું પ્રેશર કરે કે જો આજે દીકરા ખાવાનું ત્યારે જ બનશે જો જ્યારે તું કંઈ 10-20 રૂપિયા કમાઈને લાવશે. આજે 10-20 રૂપિયા તો ચા આવે છે, એટલે પેલો પ્રેશરથી એનું માનસિકતા એકદમ પેલા બીજે રસ્તે ચાલ્યો જાય, બીડી પીવા જતો રહે, સિગરેટ પીવા જતો રહેલો, એમ કેમ કે આટલું બધું પ્રેશર હોય ઘરમાં કે મારે નાની બહેન છે, મારો નાનો ભાઈ છે. આ રીતે એ છોકરો પોતાની જવાબદારી બી સમજતો હોય છે ને એ
રસ્તે જતો રહી છે, જ્યારે હાઈકોર્ટે ફ્રી એજ્યુકેશન આપ્યું છે બાળક માટે, કે એકદમ ટોટલી ફ્રી, કે એને કોઈ પૈસો જ નથી ભરવા. પણ આપણામાંથી કેટલા સોસાયટીમાંથી આગળ આવીને એ કોઈ બાળકને રસ્તામાં જોતું હોય ને એને કે ચાલ હું તને સ્કૂલમાં મૂકું, અરે ભાઈ આટલું તમે ના કરી શકતા હોય તો 1098 નંબર પર કોલ કરીને કરી શકો છો, કે એનું એક ભવિષ્ય બની જાય અને એક નવો યુથ પેદા થાય જે ભારતને કંઈ નવો રંગ લાવીને આપે. કારણ કે આપણે તો અત્યારે કોઈ આપણે કોઈ ફોટો હોય તો આપણે વિડીયો ઉતારવામાં તરત તૈયાર થઈ જશું, પણ આવા કામમાં કોઈ આગળ નથી આવતું. હવે આમાં આવા કેમ્પ હું ને ભરતભાઈ ને બીજા મારા અન્ય સાથીઓ કરે જ છે ને, ચેનલ્સ બી ખૂબ સારો સપોર્ટ આપે જ છે, તો ત્યારે તમારે જાગૃતતા અમારા માધ્યમથી તમારે લોકોને આપવી જોઈએ. અને જે બેને મને થીમની વાત કરી, તો 2021માં થીમ એ હતી એલિમિનેશન ઓફ ચાઇલ્ડ લેબર, કે ચાઇલ્ડ લેબર હોવું જ નહીં જોઈએ. તો આ 2022 થઈ ગયું તો થોડું ઓછું થયું છે. હું તો હવે એમ આ થીમ આ વખતે તો એવી છે કે યુનિવર્સલ સોશિયલ પ્રોટેક્શન ટુ એન્ડ ચાઇલ્ડ લેબર, આખું વર્લ્ડ આમાં લાગેલું છે, તો આપણો સાથ સહકાર હોવો જોઈએ. એટલે મેં તમને 2021ની ને 2022ની થીમ કીધી, એટલે આપણો એનો સાથ સહકાર, આપણે આટલો બી ભાગ બની, એક બચ્ચાને બચાવશું તો ઇન્ડિયામાં તો 65 લાખ, સુરતમાં તો 65 લાખની ઉપરની વસ્તી છે, તો 65 લાખ બચ્ચાઓ જેની ત્યાં હશે તે બચશે. તો મારી આ માધ્યમથી એટલી જ કહેવાનું છે કે આ થીમને આપણે ફોલો કરીએ, યુનિવર્સલ સોશિયલ પ્રોટેક્શન ટુ એન્ડ ધ ચાઇલ્ડ લેબર. બિલકુલ મેમ, ખૂબ સરસ વાત કરી કે જ્યારે કોઈ પણ આપણા દર્શક મિત્રો જે ચેનલ જોઈ રહ્યા છે, આવું બાળક જોવું છું તો તમારે એમાં પોતાના કોઈ પૈસા પણ આપવાના નથી. ફક્ત મેડમે જે ટોલ ફ્રી નંબર કીધો છે તેના પર ફોન કરી આગળની કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવે છે. તો જો જ્યારે પણ આપ આવું કોઈ બાળક જુઓ છો રસ્તામાં, અથવા આપના આજુબાજુના એરિયામાં કોઈ જગ્યાએ નાનું બાળક કામ કરતું હોય છે, તો અવશ્યથી એક જાગૃત નાગરિક તરીકેની પોતાની ફરજ અવશ્ય બજાવવી જોઈએ. બીનાબેન, આગળનો સવાલ પણ હું આપને પૂછીશ કે બાળ મજૂરી છે તેની ખાસ કરીને આપણા સમાજ પર, અને જે બાળકો બાળ મજૂરી કરી રહ્યા છે એટલે કે તે બાળકો પર આની અસર શું જોવા મળતી હોય છે? સમાજ પર તો એ પડે કે સમાજ પર એક ડિસ્ક્રિમિનેશન એ પેલી ગંદી નજરથી જોઈ. પછી ઘણા બાળકો તો છે ને મહિમા, કેવી રીતે શારીરિક શોષણ એનું થાય છે. ઘણા મોટા માણસો એ જો નાના ના છોકરાઓ પેલા ખરાબ એટલે ટૂંકા ચડ્ડા પહેરેલા, ફાટેલા કપડાં પહેરેલા હોય, આ પહેરેલું, તો બાળક એટલે તો કોઈ પણ આવી શકે. હું છોકરોની વાત નથી કરી, બાળક મીન્સ છોકરો છોકરી બંનેની વાત આપણે કરી છે. ચાઇલ્ડ મીન્સ ધ ડેફિનેશન ઇઝ કમ છોકરો પણ અને છોકરીની પણ. હવે એ લોકો પાસે કપડાં બી વ્યવસ્થિત ના હોય તો એ લોકોનું જાતીય શોષણ થાય છે. પછી ડિસ્ક્રિમિનેશન કે તું હરિજન છે કે તું આદિવાસી છે ને એને પછી ગાળો દેવામાં આવે છે, એ એલા ફલાણા, આ રીતનું એ લોકોને બોલવાના તોછડાય એ લોકોના આવે છે. કારણ કે આપણે એમ સમજીએ એ શું ગરીબ છે, પણ આ બધી વસ્તુ આપણે માનવતા છે એટલે એક જ રહેવું જોઈએ. હ્યુમન રાઇટ, ફંડામેન્ટલ રાઇટ શું કહે છે? ઇક્વાલિટી. તો આપણે કંઈ ઇક્વાલિટી જોવા નથી મળતી, પણ હવે ધીરે ધીરે આપણું મીન્સ અભિગમ બદલાઈ રહેલું છે. જો આપણે એક બે પણ એકબીજાને સલાહ આપીને જો સુધારી શકશું તો આ ભારતનું નવું એક દિશા દેખાશે. આપણે 75 અમૃત મહોત્સવમાં જઈ રહેલા છે, ત્યાં વિકાસશીલ ભારતની પણ વાતો આપણે કરીએ છીએ. અને હમણાં હું ગિનિશ બુકમાં હું એક વિકાસશીલ ભારત તરીકે મેં લીગલ એડ પર સ્પીચ આપેલી મહિમા, જેમાં 313 જણાએ પાઠ લીધેલો હતો, તેમાં 313માં હું પણ હતી. એટલે મારા હિસાબે તો હું એમ કહેવા માગું છું કે જો એક જણ જાગૃત થાય ને, અને એની અસર તું જે કહે છે, જે બાળકને તોછડાઈથી આપણે બોલાવીએ, એના પાસે તરછોડાઈથી વર્તન કરે, તો એના મનમાં ડિપ્રેશનમાં આવી જાય બાળક. અને ડિપ્રેશનમાં એવું આવી જાય કે એને ના મા બાપને કહી શકે, ના કહી નહીં, એટલે ગંદી રસ્તા પર જતા રહે, અને એને કોઈ ચોકલેટ આપે કે કંઈ કોઈ એને એમ રમકડા આપી દે, તો એ ત્યાં તરફ આકર્ષ આવી જાય છે કે જો મને અહીંયાથી કંઈ મળે છે, તો એનું ત્યાં શોષણ બી થતું હોય, તો એને સમજ નથી પડતી કે આ શું થઈ રહેલું છે. પેલો માણસ માટે એને એન્જોયમેન્ટ છે ને, આ માણસ માટે શોષણ થયેલું છે. તો આટલા નાના બાળક, ફૂલ જેવા બાળકને ખબર નથી હોતી. અને સોસાયટી પર કેમ એની અસર એ પડે છે કે જો આ બાળક તડછોડાયેલું હોય અને સોસાયટીમાં આવા બધા થતા હોય, તો આપણા બાળક બી એ લોકો રમતા હોય, તો આ બધા સંસ્કાર ત્યાં બી મળતા હોય. તો આપણે જો સોસાયટી એ બાળકને ડિસ્ક્રિમિનેશન ના કરે, જાતીય શોષણ ના કરે, જાતીય ભેદભાવ ના કરે, તો બધું એક સરખું જ રાખે અને સંસ્કાર બી સારા એવા મળે. બિલકુલ, ખૂબ સરસ વાત કરી બીનાબેન કે કોઈ પણ આપણે ચેન્જની, બદલાવની શરૂઆત કરવી હોય તો પહેલા દેશથી ના થાય, પહેલા આપણે જ્યાં રહીએ છીએ વિસ્તારથી થાય, ગામથી થાય, શહેરથી થાય, ત્યારબાદ જિલ્લા, ત્યારબાદ આપણે દેશની વાત કરીએ. એટલે જો આપણી આજુબાજુ કોઈ પણ આપણે આવું કોઈ બાળક દેખાય, અથવા તો આપને એવું લાગે કે આની સાથે ખોટું થઈ રહ્યું છે, તો ચોક્કસથી આપણે આપણી ફરજ બજાવવી જોઈએ. ભરતભાઈ, હવે આપણે બાળમજૂરીની વાત કરી કે તેના ઉપર કેવી અસરો પડતી હોય છે, બીનાબેને ખૂબ સરસ વાત કરી, ટોલ ફ્રી નંબર પણ આપ્યો. હવે આના વિશે આપણે એઝ અ કાયદા કાનૂન કોન્સ્ટિટ્યુશન પ્રમાણે વાત કરીએ, તો બાળ મજૂરી અટકાવવા શું કરી શકાય, તે માટે કોઈ પ્રકારના કાયદાઓ તે વિશે થોડી જાણકારી આપશો? બાળ મજૂરીને સમાપ્ત કરવા માટે સંપૂર્ણ સાર્વત્રિક રીતે
સમાપ્ત કરવાના પ્રયત્નો ચાલે છે. બાળમજૂરી સામેની લડાઈમાં જો સફળતા મળે હોય ને તો પહેલાં એ જરૂરી છે કે યુએન કન્વેન્શન ઓફ ધ રાઇટ ઓફ ચાઇલ્ડમાં એક મુખ્ય સંદેશ હોય છે કે બાળકોને અસર કરતી બાબતો, એના મંતવ્ય જે પણ આવે છે એ ધ્યાનમાં લો. પહેલી એક વાત, બાળકને મજૂરીથી દૂર રાખો છે અને પાસે સારું કામ કરવું છે તો બાળક જે રોજગારમાં છે, કદાચ સામાન્ય જરૂરિયાત ઘરની હોય છે અને સામાન્ય રોજગાર કરે છે ત્યાં સુધી યથાયોગ્ય છે કે ભાઈ 2-3 કલાક કદાચ જઈને આવે છે, 17-18 વર્ષનો બાળક છે અને 2 કલાક ઘરને મદદરૂપ થાય છે, એ વાત કે અલગ છે. પણ જ્યારે અભ્યાસ છોડીને જ્યારે બીજી રીતના બાળકની પાસે જે કામ કરાવવામાં આવે છે, ભીખ મંગાવવામાં આવે છે કે ભાઈ પથ્થરો, હું તમને ગઈકાલનો દાખલો આપું, ઘોડદોડ ઉપર એક ટ્રેક્ટરની અંદર 2 નાના બાળકો, મા બાપ તગારામાં, પેલું કંઈક ઘર ઉતરતું હતું, લાગતું પેલા કોથળા, હું ત્યાં ગયો, મેં એને 2 ફોટા પડ્યા મારી પાસે મોબાઈલમાં છે. મેં એને કીધું કે, એના પપ્પાને કીધું કે બેટા ક્યાં કરતા હે, એટલે એના પપ્પાએ કીધું કે કાંઈ નહીં, મદદ કરે છે. મેં કોઈ સ્કૂલમાં જતા હે કે, આ સ્કૂલમાં જતા હે, સોમવારથી સ્કૂલ ચાલુ હતી. મેં કહું ઠીક હે. એટલે કદાચ આવા ટાઈમે કદાચ થોડી નાની મદદ કરે ચાલે, પણ મોટા ભાગે ફક્ત રોજગારી માટે જો બાળકને કામ કરવા મોકલે ને તો એ યોગ્ય નથી. એના માટે તમારે શું કરવું પડે, નિયમ મુજબ, બંધારણના નિયમ મુજબ કે કોઈ પણ રીતે, તો પહેલી એક વસ્તુ કે તમે તમારા બાળકો સાથે સમાન રીતે વર્તન કરો. આપણે ત્યાં એવું નથી જોવા મળતું, ઘણી વાર એવું થાય કે દીકરા હોય છે એને મહત્વ કુટુંબમાં વધારે આપવામાં આવે છે, દીકરીઓને મહત્વ ઓછું આપવામાં આવે છે. આ જે પરિસ્થિતિ ઊભી થાય છે એના કારણે આગળ જતાં એની ખરાબ અસર થાય છે. દીકરાને સારા કપડાં આપવામાં આવે, દીકરાને સારું જમવામાં આપવામાં આવે, દીકરીને ભાઈ તારે જે કરવું એ તું ખાઈ લે, તું જાતે કામ કરી લે, તો આ ભેદભાવ અહીંયાથી અટકાવો. આ ભેદભાવ અટકાવવા જેવું છે, સમાન વર્તન. અને ખાસ કરીને કોઈ પણ બાળક જ્યારે તમારા ઘરની અંદર કોઈ પણ બાળક કોઈ વાત તમને કરતું હોય ને તો એને ધ્યાનપૂર્વક સાંભળો અને એનું નિરાકરણ કરો. આજે તો મોબાઈલનો જમાનો છે, નેટનો જમાનો છે, આપણે જમતા જમતા પણ મોબાઈલ વાપરીએ, મોબાઈલ જોતા હોઈએ, અને દીકરો નાનો હોય આવીને આપણી સાથે કોઈ વાત કરવા માગતો હોય તો આપણે કહે, એ હમણાં નહીં તું જા, તારી મમ્મી પાસે જા, એની મમ્મી કહે ભાઈ મારે અત્યારે કામ થતું જાય, આપણે બાળકોને ઇગ્નોર કરી દઈએ છીએ, એની વાત નથી સાંભળતા. એના કારણે બાળક મૂંઝાય છે, મૂંઝાય છે ને પછી ખોટા માર્ગે વળે છે. તો સૌથી મહત્વની બાબત એ છે કે તમારા ઘરે તમારા કોઈ પણ બાળક હોય, દીકરો હોય કે દીકરી હોય, એને સમાન રાખો અને એની વાત સાંભળો, એટલો સમય તમે આપો અને એનો જે પણ કોઈ પ્રશ્ન છે, કોઈ પણ સવાલ છે એનું નિરાકરણ કરો, તો એ બાળક અભ્યાસમાં ધ્યાન આપશે અથવા તો તમને ભવિષ્યમાં ખૂબ સારી રીતના મદદરૂપ થઈ શકશે. ખાસ બાળકોની સાથે જે પણ કોઈ ખોટા કામ થતા હોય છે સમાજની અંદર, જેમ મેં પૂછ્યું એમ હું દરેકને આ ચેનલ મારફત સુરત શહેરના જિલ્લાના જે પણ આ કાર્યક્રમ જોયો છે એને અપીલ કરું છું કે તમે કોઈ પણ આવા બાળકને જુઓ તો એક તકોર કરો. કદાચ આપણે એને ત્યાંથી ઉઠાવી નથી શકતા. હમણાં ઘણા બધા બાળકોને છોડાવ્યા છે, જુવેનાઇલ હોમમાં રાખે છે, કતારગામમાં બોયઝ છે ને રાંદેરમાં ગર્લ્સ છે, ત્યાં આવા બાળકો જો તમને મળે તો ત્યાં આગળ એ લોકો 18 વર્ષ સુધી ફ્રીમાં રાખતા હોય છે ને એ લોકોનું એજ્યુકેશન પણ આપતા હોય છે. તો તમે એ લોકોનો પણ કોન્ટેક્ટ કરી શકો છો કે ભાઈ આવા કોઈ તમને બાળક મળે, અને કદાચ એનું કોઈ હોય નહીં સમાજમાં, દુનિયામાં ઘણા એવા બાળકો જેના મા બાપ નથી, તો એ લોકોને તમે આવી સંસ્થાઓમાં જઈને સુપ્રત કરો અથવા તો 100 નંબર ડાયલ કરીને પોલીસને જાણ કરો, પોલીસવાળા ત્યાં મૂક્યા હશે, તો એ બાળકનું ભવિષ્ય બનશે. એને મજૂરીથી અટકાવવા માટે આપણે બધાએ સમાજના અંદર સામાજિક રીતે બધાએ જાગૃત થવું પડશે. અને મને આશા છે કે આ ચેનલ મારફત અને મહિમાબેને જે આ કાર્યક્રમ સરસ આયોજન કર્યું છે એના મારફત ઘણા બધા લોકોમાં અવેરનેસ આવશે, અને એના માટે આપ ચોક્કસ અવેર થાવ અને આવું કોઈક મજૂરી અટકે. કારણ કે જો મહિમાબેન એક વસ્તુ છે કે જે અભ્યાસ કરેલો બાળક હશે ને, ભણેલો બાળક હશે, વેલ એજ્યુકેટેડ હશે, તો આ દેશના ભવિષ્ય માટે સારું છે. કારણ કે એ આવતીકાલનો નાગરિક છે અને આપણા ભારતને મજબૂત બનાવવા માટે સારા નાગરિકોની જરૂર છે. તો હું ખાસ આ ચેનલના મારફતે કહું છું કે મિત્રો, આપ આટલું અવેરનેસ કરજો અને આવું કોઈક દેખાય તો એને ચોક્કસ સહાયરૂપ થવા પ્રયત્ન કરજો. બિલકુલ, ખૂબ જ સરસ વાત કરી ભરતભાઈએ. તો આપણે પ્રોગ્રામના અંતમાં બીનાબેન હું આપને પૂછવા માંગીશ કે આજે જે આપણે બાળ મજૂરી વિરુદ્ધ દિવસ વિશે વાત કરી, તો તે વિશે અમારા દર્શક મિત્રોને આપ પોતાનો પર્સનલ અભિપ્રાય, મંતવ્ય કંઈક જણાવશો અમારા દર્શક મિત્રોને. મહિમા, એક વસ્તુ, અત્યારે હમણાં 12th રિઝલ્ટ આવ્યું ને 10th રિઝલ્ટ આવ્યું ને, તો મેં મીડિયા પર ઘણા પેરેન્ટ્સો લોકોનું માર્કશીટ ને બધું મૂકતા હતા કે ભાઈ એ ગ્રેડ આવ્યો, બી ગ્રેડ આવ્યો.
તો એ સારી વાત પણ છે ને થોડી, એ બી છે કે જે બિચારા ના આવ્યા હોય તો એમાંથી બાળક હટાશ થઈ જાય. પણ મેં એક એક પોસ્ટ એવી જોઈ મહિમા કે મને બહુ ખરાબ લાગ્યું કે આવું વસ્તુ શેર કરી છે કે એક કામવાળીની બાળક કામવાળીની છોકરી 12th માં 99% લાવી, તો એની માટે કોમેન્ટમાં નીચે એવી પોસ્ચર બનાવ્યું કે હવે આપણી માતાને પણ કહેવાનું કે તમે બીજાને ત્યાં કામ કરવા જાઓ તો તમારા બચ્ચા પણ એમ કે આવા 99%. તો ધીસ ઇઝ વેરી રેડિક્યુલસ. આ રીતનું કોઈ કામવાળીની બચ્ચી પણ એક હ્યુમન છે, એ હ્યુમેનિટી છે, કેમ ના લાવી શકે માં? તમારે તો એ વિચારવું જોઈએ કે આજે કામ કરીને ને મા બાપ પાસે પૈસા નથી ને કેવી રીતે લાઇટમાં ભણી હશે, સ્ટ્રીટ લાઇટમાં બેસીને ભણી હશે, તો તમે આવી રીતે પોસ્ચરો મૂકો છો કે ભાઈ હવે આપણે બી આપણી માતાને કેવું જોઈએ કે તું બીજાના ત્યાં વાસણમાં જવા દો તો તારા બચ્ચાના 99% આવે. ધીસ ઇઝ યુઅર કમ્પેરિઝન. આ વસ્તુ મારે તમને આ માધ્યમથી કેવું કહેવાનું છે કે મીડિયાની ઇફેક્ટ ઘણા લોકો જોઈ છે. આ મીડિયા એટલે આ મીડિયા શેરિંગ કરતા પહેલા 10 વાર વિચારીને મૂકો એના પોસ્ચરો કે એની ઇફેક્ટ સોસાયટીને શું પડશે, એની ઇફેક્ટ બચ્ચાઓને શું પડશે. એટલે તમે એમ વિચારો છો કે ગરીબ બાળક ફેસબુક જોતો જ નહીં હશે? અરે ગરીબ બાળકના હાથમાં બી મોબાઈલ આવેલા હોય છે, ફ્રેન્ડ્સમાં જોઈ છે, તો એને કેટલું હતાશ થાય છે કે અમારી આવી કોમ્યુનિટી, અમારી આવી કોમેન્ટ્સ થાય છે, અમે લોઅર કોમ્યુનિટીમાંથી આવ્યા છે. એટલે તો ધીસ ઇઝ માય પર્સનલ રિક્વેસ્ટ ટુ સોસાયટી, ડોન્ટ ડુ સચ થિંગ. બધા માનવ છે, તમારા બ્લડમાંથી બી એક બ્લડ નીકળવાનું છે, ખાલી તમારા બ્લડ ગ્રુપ અલગ હશે. ડોન્ટ ડુ સચ. મને આઈ વોઝ વેરી હાઈપર એન્ડ આઈ વોઝ વેરી પેનિક ફોર ધેટ કોમેન્ટ કે આવી તમે કોમેન્ટ કરો છો. એટલે હું મહિમાને એમ કહું છું કે મહિમા આ માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમે બચ્ચાને મોટિવેટ કરો, ઇન્સ્પિરેશન કરો. ના થાય તો તમે એટલીસ્ટ એ લોકોને 1098 કે 100 પર કતારગામ પોપાવાલા ચિલ્ડ્રન હોમ સ્કૂલ છે ત્યાં મૂકવાની કોશિશ કરો. રાંદેરમાં છોકરીઓની સ્કૂલ છે તો નહીં તારે ન તો નજીકમાં પોલીસ સ્ટેશનમાં બી તમે મૂકશો, ને તો નારીગુરુ ગોર્ડર રોડ પર છે ત્યાં બી તમે મૂકી શકો છો. થોડી હેલ્પ કરો, પણ ડોન્ટ પાસ સચ રબીશ પોસ્ચર ઓન ધ મીડિયા. થેન્ક યુ વેરી મચ. બિલકુલ મેમ, ખૂબ સરસ વાત કરી કે આવી નબળી માનસિકતા, એકદમ ચીપ માનસિકતા કહી શકાય કે આવી કમેન્ટ કરવી. આપણે તો તેને એપ્રિશિએટ કરવાનું હોય કે ચલો ભાઈ કામવાળીનું બાળક આટલું સરસ આગળ આવ્યું છે. આપણને ઇન્સ્પિરેશન બને છે કે આ લોકો આમની પાસે પૂરી સુવિધા ન હોવા છતાં, એમની પાસે ઘરે ફ્રીજ નહીં હોય, એસી નહીં હોય, ઘણીવાર પંખા લાઇટ પણ ન હોય, છતાં પણ આટલા માર્ક્સ આવ્યા. તો આપણને તો ભગવાનની દયાથી ભગવાને બધું જ આપ્યું છે, છતાં પણ આપણે આ પોઝિશન પર નથી પહોંચી શકતા. તો આપણે તો કોઈ તેના ઇન્સ્પિરેશન લેવાનું હોય એના તરફથી, પરંતુ આવી શરમજનક જે કમેન્ટ કહેવાય વાત વિવાદ ક્યારેય ન કરવા જોઈએ. બિલકુલ મેમ, ખૂબ જ સરસ વાત કરી. ભરતભાઈ, આપ આપનું પર્સનલ મંતવ્ય, પર્સનલ અભિપ્રાય આપશો કે આ વિશે આપ શું કહેશો? ખાસ મારે આપના દર્શકોને કહેવું છે કે બાળ મજૂરી વિરુદ્ધ વિશ્વ દિવસ 12 જૂન, એક દિવસ પૂરતો આપણે મિત્રો મર્યાદિત નહીં રાખીએ. જ્યારે જ્યારે આવું તમને કોઈક દેખાય મજૂર, બાળ મજૂર, તો એ 12 જૂન જ સમજી લેવાનું. કાયમ 12 મહિના જો આપણે આ અભિયાન ચલાવીશું તો કદાચ આપણે એની અંદર સફળતા હાંસલ કરી શકીશું કે બાળ મજૂરી ઓછી થાય અથવા તો સમાપ્ત થાય. ખરેખર જે સંગઠનો છે, સરકારી સંગઠન છે કે સરકાર સિવાયના સંગઠનો છે, આ દુનિયાની અંદર લાખો બાળકોની દુર્દશા છે. ખાસ સમજી લેજો મિત્રો, ખાસ બહુ દુર્દશા છે આ લોકોની. એ દુર્દશાને નિવારવા માટે આપણે શરૂઆત આપણાથી કરીશું તો કદાચ આપણામાં એવું કહેવાય છે કે બાળકમાં ભગવાન વસેલો છે, તો આપણે કંઈક સારું કામ સમાજ માટે કરી શકીશું. મારી દરેકને નમ્ર અપીલ છે કે આવા જે દુર્દશામાં જે ફસાયેલા છે કે જે કોઈને કોઈ રીતે ફસાયેલા છે મજૂરીમાં, એવા બાળકો જો છૂટવા માગતા હોય તો એને મદદરૂપ થાવ. બિનાબેને કીધું એમ 3 જગ્યા સુરતમાં બહુ સરસ છે કે જ્યાં બાળકોને ફ્રીમાં રાખવામાં આવે છે, અભ્યાસ કરવામાં આવે છે, રહેવાનું બધી સગવડ હોય છે. અને ખાસ મિત્રો, 100 નંબર પર આપ ટેલિફોન કરશો પોલીસને તો પણ આપણને મદદરૂપ થશે. અને છેલ્લે એક વાત કહી દઉં કે આવા બાળકોને મદદરૂપ થવા માટે જો તમને કશું નહીં મળે તો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં 723 નંબરના રૂમમાં અમારી ઓફિસ છે, ત્યાં મિત્રો આપ સંપર્ક કરશો તો ત્યાંથી પણ અમે આપને ચોક્કસ મદદરૂપ થઈશું. અને હું ફરી પાછો બધાને આભાર માનું છું કે અમને આ તક આપીને સમાજની અંદર અમે આ વાત અમારી રજૂ કરી શક્યા. બિલકુલ. તો ભરતભાઈ, બીનાબેન, આપ ધારાશાસ્ત્રી છો, સ્વાભાવિક છે કે આપને બિલકુલ ટાઈમ ન હોય, પરંતુ છતાં પણ આપનો કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા અને ખૂબ સરસ વાત કરી. આપની પર્સનલ લાઈફના અમુક એક્સપિરિયન્સ પણ આપે શેર કર્યા જેનાથી ઘણા લોકોને ઘણું બધું શીખવા મળ્યું છે. તો ફરીથી આપે આપનો કિંમતી સમય આપ્યો અને ખૂબ સરસ માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આભાર મહિમા. બિલકુલ.
ફરીથી આવા પ્રોગ્રામ માટે જોતા રહેવા છે અને બાળકો વિશે કે પછી ઘણી બધી વાર સમાજમાં ડાઉરી સિસ્ટમ છે, છૂટાછેડા છે, વિધવા લગ્ન વિશે ઘણા બધા પ્રશ્નો યોજાતા રહે છે, તો તે વિશે પણ આપણે પ્રોગ્રામ કરીશું. તો ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.